ઓકે ફ્રેન્ડ્સ, તો MGVCL જુનિયર એન્જિનિયર 2021 જે હમણાં જ એક્ઝામ લેવાની હતી એમાં એક આવો ડીસી જનરેટરમાંથી એમસીક્યુ પૂછાયેલો હતો. બરાબર, તમને શું કહે છે? અ શોર્ટ શન્ટ એક ડીસી કમ્પાઉન્ડ જનરેટર છે, સપ્લાયસ 50 એમ્પિયર 50 એમ્પિયર સપ્લાય આપે છે, બરાબર, એટ 300 વોલ્ટ 300 વોલ્ટ, બરાબર. ઇફ ધ શન્ટ ફિલ્ડ રેઝિસ્ટન્સ, સિરીઝ ફિલ્ડ રેઝિસ્ટન્સ એન્ડ આર્મેચર રેઝિસ્ટન્સ આર 300 ઓહ્મ છે એ શન્ટ ફિલ્ડ રેઝિસ્ટન્સ છે, 0.03 ઓહ્મ છે એ સિરીઝ ફિલ્ડ રેઝિસ્ટન્સ છે, અને આર્મેચર રેઝિસ્ટન્સ છે 0.05 ઓહ્મ રેઝિસ્ટન્સ છે. ડિટરમાઇન ધ EMF જનરેટર. તો આપણે EMF ફાઇન્ડ કરવાનું છે, બરાબર. તો કે અહીંયા મેં શોર્ટ શન્ટ કમ્પાઉન્ડ ડીસી કમ્પાઉન્ડ જનરેટરની આકૃતિ દોરેલી છે. અહીંયા તમને ઓપ્શન પણ આપેલા છે A B C D, બરાબર, 304.5 308.5 302.5 અને 306.5, બરાબર. હવે એટલી તો વસ્તુ ખબર છે, EMF ફાઇન્ડ કરવાનું એટલે 300 કરતા તો વધારે જવાબ આવશે, પણ એ બધા એની નજીકના આન્સર છે એટલે આપણે દાખલો ગણવો જ પડશે, બરાબર. હવે સિરીઝ રેઝિસ્ટન્સ તમને આપ્યો છે 0.03 ઓહ્મ, લોડ કરંટ તમને 50 એમ્પિયર આપી દીધો છે, સેમ શન્ટ ફિલ્ડ રેઝિસ્ટન્સ તમને 300 ઓહ્મ આપેલો છે, અને આર્મેચર રેઝિસ્ટન્સ 0.05 ઓહ્મ આપેલો છે, અને અહીંયા ટર્મિનલ વોલ્ટેજ આપણે 300 મળે છે. તો EMF ફાઇન્ડ કરવાનું છે, તો આનું સૂત્ર શું થશે? તો V is equal to E minus IARA minus ISCRSC, બરાબર. V is equal to E minus IARA minus ISCRSC. EMF ફાઇન્ડ કરવાના છે, કારણ કે V આવી પાસે, તો E is equal to V plus IARA plus ISCRSC. આપણે 50 એમ્પિયર લઈ રહી છે એટલે ISC છે ઈજ આપણો લોડ કરંટ છે, ક્લિયર. અને RSC છે, તો ISCRSC આપણને ડાયરેક્ટ મળી જશે. IA લોડ કરંટ આપણે, મતલબ આર્મેચર કરંટ આપણે ફાઇન્ડ કરવો જોઈએ, બરાબર. તો સૌથી પહેલા આપણે ISCRSC મેળવી લઈએ. ISCRSC એટલે ISCRSC એટલે વોલ્ટેજ ડ્રોપ એક્રોસ સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગ, બરાબર, વોલ્ટેજ ડ્રોપ એક્રોસ સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગ. તો ISC એટલે કે 50, એને ગુણ્યા RSC ની વેલ્યુ કેટલી છે? 0.03 એટલે એને આવી રીતે લખી શકી 50 × 3/100, 50 × 50 = 200, 3/2 is equal to 1.5 volt. એનો મતલબ અહીંયા કેટલો વોલ્ટેજ ડ્રોપ થાય છે? તો કે 1.5 વોલ્ટ ડ્રોપ થાય છે, ક્લિયર. ISCRSC આપણને વોલ્ટેજ ડ્રોપ એક્રોસ સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગ મળી ગઈ. હવે જોવાનું શું છે? તો કે આપણે આર્મેચર કરંટ મેળવવો છે, તો આર્મેચર કરંટ IA is equal to IL plus ISH. તો અહીંથી આપણો ISH કરંટ ફ્લો થાય છે, ISH, બરાબર. અહીંથી આપણો કરંટ ISCQ અથવા is equal to ILQ, બે એક જ છે, બરાબર. તો એનો મતલબ હવે આપણે IL કરંટ તો છે આપણી પાસે, ISH કરંટ મેળવવો જોશે, બરાબર. તો ISH નું સૂત્ર શું છે? ISH is equal to V upon RSH, બરાબર. પણ જો અહીંયા આપણે અહીંયા જે વોલ્ટેજ મળતો એને V ડેશ કહેતા હોય છે, બરાબર, V ડેશ. તો V ડેશ અથવા આપણે અહીંયા ખાલી V જ કહીએ છીએ, બરાબર, બાકી બુકમાં એમાં તમે V ડેશ જોયેલું છે. તો V બરાબર શું થશે? તો કે આ 300 પ્લસ આપણો આ જે વોલ્ટેજ ડ્રોપ છે ને, બરાબર, V ડેશ નામ આપી દો કે જે કંઈ પણ કહો, તો કે 300 + 1.5 એટલે જવાબ થઈ ગયો આપણો 301.5 વોલ્ટ. અહીંના જે વોલ્ટેજ તમને કેટલા મળશે? તો કે 301.5 વોલ્ટ, બરાબર. હવે આપણે ISH બરાબર ફાઇન્ડ કરીએ. ISH is equal to શું કર્યું? તો કે આ 300 ને પ્લસ આમાં રજી સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગ નો વોલ્ટેજ ડ્રોપ એડ કરી દીધો છે. તો કે 301.5 એના છેદમાં RSH ની વેલ્યુ કેટલી છે? તો કે 30. ઓકે, RSH ની વેલ્યુ કેટલી છે? તો કે 30. હવે ફ્રેન્ડ્સ, તમે ખાલી સિમ્પલ તમે જુઓ તો તમને અહીંયા કેલ્ક્યુલેશન વાળું થોડું કોમ્પ્લિકેટેડ લાગશે, પણ સામાન્ય તમે જોવા જાવ તો આને આવી રીતના કરી નાખીએ. 3115 એના છેદમાં, તો કે આ 10 થઈ જશે, એને ગુણ્યા 30 છે, બરાબર. તો 30 ને હું આવી રીતના લખી દઉં, 3 × 10 આવી રીતના લખી શકાય, બરાબર. હવે આ 3115 ભાગ્યા તમે 3 કરી નાખો, સિમ્પલ વસ્તુ, બરાબર. અહીંયા આપણે જોઈ લઈએ 3015 ડિવાઇડેડ બાય સીધા 3 કરી નાખી, કારણ કે ઓલા આપણે પોઈન્ટમાં ગણતરી થઈ જશે. 3 × 0 ઉપરથી 0 ઉતાર્યો, ભાગ નહીં આવે એટલે પાછો 0 ચડાવ્યો, હજી એક ભાગ નહીં આવે એટલે 1 ઉતાર્યો, ભાગ નહીં આવે એટલે 0, બરાબર. હવે ઉપરથી 5 ઉતાર્યા, હવે 3 × 5 = 15, તો કે 0 0. ઓકે, તો 1005 આપણનો આન્સર આવ્યો. તો કે હવે તમે જુઓ તો કે 1005 એના છેદમાં 10 × 10 એટલે કે 100 થઈ ગયા. તો એનો મતલબ ISH ની વેલ્યુ તમને શું મળી? 10.05 એમ્પિયર
ક્લિયર? તો કે ISH તમને મળી ગયો 10.05. જો કેલ્ક્યુલેશન તમને અહીંયા આપણને લાગે કોમ્પ્લિકેટેડ, પણ મે તમને અહીંયા સહેલું કરીને બતાવ્યું છે. બરાબર, મેઇન હેતુ દાખલો કરવાનો ઈ જ છે કે આપણે વિધાઉટ કેલ્ક્યુલેટર કેવું કેલ્ક્યુલેશન કરી શકીએ ને, એના માટે છે. બરાબર, એટલે હવે તમને ISH મળી ગયા, તો હવે આર્મેચર કરંટ આપણને મળી જશે. બરાબર, તો IA IL કેટલા છે? તો કે 50 વત્તા ISH ની વેલ્યુ કેટલી આવી? તો કે 10.05. તો કે હવે તમારો આન્સર થઈ ગયો 6.05. તો એનો મતલબ આર્મેચર કરંટ કેટલો છે આપણો? 6.05. ક્લિયર? તો હવે તમે જુઓ તો કે આપણી પાસે IA મળી ગયો, ISC RSC મળી ગયું. બરાબર, તો હવે આપણે અને વોલ્ટેજ તો આપણને આપેલા છે 300 વોલ્ટ. તો આપણે સૂત્ર મુજબ, બરાબર, તો કે E is equal to V plus IA RA plus ISC RSC. બરાબર, તો E is equal to V કેટલા છે? તો કે 300 વત્તા IA કેટલા છે? તો કે 60.05 એને ગુણ્યા RA ની વેલ્યુ કેટલી છે? આર્મેચર રેઝિસ્ટન્સ તો કે 0.05. બરાબર, વત્તા ISC RSC તો આપણે અહીં ગોઈતા છે 1.5 વોલ્ટ. બરાબર, 1.5. ક્લિયર? હવે જો આની આપણે કેલ્ક્યુલેશન સાઈડમાં કરી નાખીએ તો કે આને 60.05 છે ને એને 60.6005 એના છેદમાં 100 લખી નાખીએ, એને ગુણ્યા 5 ના છેદમાં 100 લખી નાખીએ. બરાબર, 0.05 ના છેદમાં 100 છે. હવે આનો તમે સિમ્પલ વસ્તુ ગુણાકાર કરી નાખો. બરાબર, આનો તમે ગુણાકાર કરશો એટલે 25 નો 5 બરાબર વધી જઈડી 2, એટલે અહીંયા થઈ જશે 0.5 × 0 ને સીધી વધી ઉતરશે, એટલે 2 5 એટલે 0 અને 6 × 5 = 30, એટલે જવાબ આવ્યો આપણો 30025. એના છેદમાં 4 વખત 0 આવશે એટલે 1 2 3 4, 4 વખત 0, તો આપણો આન્સર અહીંયા શું થઈ જશે? તો કે E બરાબર 300 વત્તા 3.0025, કારણ કે છેદમાં 4 વખત છે અહીંયા, જો આ 100 ને આ 100. બરાબર, કેલ્ક્યુલેશન તમને ઈઝી કેમ થાય ને એના માટે દાખલો કરો. પ્લસ 1.5 તો EMF આપણને મળશે 300 વત્તા 3 એટલે 303 વત્તા 1. બરાબર, એટલે 304.5 આન્સર આવશે. બરાબર, ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર થશે. આનો તમે સરવાળો કરો ને એટલે 304.5. બરાબર, ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર થવાનો છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આ રીતના તમે ડીસી કમ્પાઉન્ડ જનરેટરમાંથી દાખલો આમ જોવા જઈએ તો સિમ્પલ પૂછાયેલો છે. બરાબર, કેલ્ક્યુલેશન ખાલી મહત્વનું છે અને વિધાઉટ કેલ્ક્યુલેટર આપણે પરીક્ષામાં બેઠા હોય ત્યારે આવું ઘણું બધું વિચારવું પડે તો જ આપણને એક માર્ક મળી શકે. બરાબર, ડીસી જનરેટરમાંથી આવો દાખલો પૂછાયેલો છે, સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લો. ઓકે ફ્રેન્ડ્સ, આઈ હોપ તમને એકદમ વ્યવસ્થિત રીતે સમજાણું હશે. બરાબર, ન સમજાય તો એક કે બે વખત તમે ક્વેશ્ચન વિડીયો પાછો જોજો. બરાબર, અથવા તમે કમેન્ટ કરી શકો છો. ઓકે, થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો ફ્રેન્ડ્સ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ટ્રાન્ઝિયન્ટ એકેડમી.